કડકડતી આ ઠંડીમાં વસાણું ખાધા વગર જ શરીરમાં અંદરથી ગરમાવો આવી જાય ને તેવી શિયાળા માટેની ઉપયોગી સુરતની ટ્રેડિશનલ વાનગીનો કોમ્બો આજે આપણે કિચન સિરીઝમાં બનાવવાના છીએ. પણ આ વાનગીઓ જોતા પહેલાં હજી સુધી તમે જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી અમારી ચેનલ પર દરરોજ મુકાતી રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. સુરતની આ ટ્રેડિશનલ રેસીપી બનાવવા માટે મેં આજે અહીં 50 ગ્રામ લીલું લસણ લીધું છે. લીલા લસણનો લીલો ભાગ એકદમ ઝીણો સમારી લેવાનો છે. આ લસણનો ઉપરનો સફેદ ભાગ છે ને તે મેં અલગ કાઢી અને રાખ્યો છે. તેનો ઉપયોગ આપણે રસોઈમાં બીજે ગમે ત્યાં કરી શકીએ છીએ, પણ અહીં તો આપણે લીલા લસણનો લીલો ભાગ જ ઉપયોગ કરશું. તેની સાથે મેં એક બટેટાને બાફી અને છાલ ઉખાડી લઈ લીધું છે. સાથે 1 ટીસ્પૂન મલાઈ લેવાની છે અને 3 ટીસ્પૂન દૂધ લીધું છે. તેની સાથે 1 લીલા મરચાંને ઝીણા સમાર્યા છે અને આદુની પેસ્ટ કરી લીધી છે. થોડી સમારેલી કોથમીર પણ લઈશું. હવે બનાવવાની શરૂઆત આપણે એક પોળા બાઉલમાં ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી દેવાનું છે. આ લીલા લસણમાં 2 ટીસ્પૂન સિંગ તેલ ઉમેરી દઈશું. આ વાનગીમાં સિંગ તેલનું ખાસ મહત્વ હોય છે, માટે બીજા કોઈ પણ તેલ ના વાપરતા અહીં ફક્ત સિંગ તેલ જ ઉમેરવાનું છે. હવે ઉમેરેલા સિંગ તેલ સાથે લસણને એકદમ સરસ રીતે મસળતા જઈ અને મિક્સ કરવાનું છે. આ રીતે સિંગ તેલમાં લીલું લસણ મસળવાથી લસણની જે સ્ટ્રોંગ ફ્લેવર છે ને એ થોડી માઇલ્ડ થઈ જશે. તો આજે જે આપણે વાનગી બનાવીએ છીએ ને તેમાં ગેસ ઉપર કાંઈ પણ ગરમ નથી કરવાનું હોતું. માત્ર 30 સેકન્ડ જેવું લીલા લસણને સિંગ તેલમાં મસળાઈ જાય ને એટલે હવે બાફેલા બટેટાના ટુકડાને હાથ વડે મેશ કરતા જઈ લીલા લસણ સાથે ઉમેરતા જવાના છે. આ રીતે મેશ કરતા જઈ બટેટાના ટુકડા છે ને તે લસણમાં ઉમેરાઈ જાય ને એટલે હવે બટેટાને હાથ વડે જ લીલા લસણ સાથે મિક્સ કરવાનું છે. અહીં બટેટો લસણ સાથે મિક્સ થઈ ગયું છે, તો હવે તેમાં સમારેલા લીલા મરચાં અને આદુ પણ ઉમેરી દઈશું. તેની સાથે 1 ટીસ્પૂન મલાઈ ઉમેરશું. મલાઈ ઉમેરાઈ જાય ને એટલે અહીં 3 ટીસ્પૂન દૂધ લીધું હતું ને તેમાંથી અડધું એટલે કે 1.5 ટીસ્પૂન દૂધ પણ ઉમેરી દેવાનું છે. હવે સાથે સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. અહીં હવે આપણે મસાલો પણ કરી લેવાનો છે, જેના માટે અડધી ટીસ્પૂન મરી પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરવાનો છે. તેની સાથે 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું અને છેલ્લે અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. હવે ઉપરથી 1 ટીસ્પૂન ફરી સિંગ તેલ પણ ઉમેરવાનું છે. બધું ઉમેરાઈ ગયું છે, તો હવે આપણે હાથ વડે એકદમ સરસ બધું મિક્સ કરી લેવાનું છે, જેથી મસાલા બધા વ્યવસ્થિત રીતે એકબીજામાં ભળી જાય. આજે આપણે જે બનાવ્યું છે ને તે એક સુરતની ટ્રેડિશનલ રેસીપી લસણનું કાચું છે. શરીરમાં અંદરથી ગરમાવો લાવનાર સ્વાદિષ્ટ લીલા લસણનું કાચું છે ને તે સુરતમાં શિયાળામાં બનાવી જુવાર કે બાજરીના રોટલા સાથે બહુ જ ખવાય છે. અહીં હવે લીલા લસણનું કાચું બની અને તૈયાર થઈ ગયું છે, તો હવે તેને આપણે એક ડીશમાં પીરસી પણ લઈશું. લીલા લસણનું કાચું બધું ડીશમાં પીરસાઈ જાય ને એટલે હવે ઉપરથી થોડા લીલા લસણ વડે ગાર્નિશ પણ કરી લેવાનું છે. લીલા લસણનું કાચું બની અને તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે તેની સાથે ખાઈ શકાય ને તેવો જુવાર બાજરીનો મેથીની ભાજીવાળો મસાલેદાર રોટલો બનાવીએ. અહીં આપણે પોણો કપ બાજરીનો લોટ એક પોળા બાઉલમાં ઉમેરી લઈશું. સાથે તેમાં 1/4 કપ જુવારનો લોટ પણ ઉમેરવાનો છે. બંને લોટ ઉમેરાઈ જાય ને એટલે 1 બાઉલ સમારેલી લીલી મેથીને પણ આ બંને લોટ સાથે ઉમેરી દઈશું. હવે તેમાં સમારેલું લીલું લસણ પણ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી તેમાં અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરશું અને 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. બધું હાથ વડે હલાવી અને મિક્સ કરતા જઈશું. આજે આપણે જુવાર, બાજરો, લીલું લસણ, લીલી મેથી અને મસાલા સાથે મસાલેદાર રોટલો બનાવ્યો છે, જે નોર્મલ રોટલા કરતાં અલગ પરંતુ સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. હાથ વડે હલાવી બધું મિક્સ કરતા હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે, એટલે હવે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ રોટલાનો લોટ બાંધી લેવાનો છે. અહીં બાજરીના લોટ સાથે જુવારનો લોટ ઉમેર્યો હોવાથી તેને ખૂબ મસળવો પડે છે, કારણ કે લોટ જેટલો વધુ મસળશું ને તેટલો રોટલો છે ને તે સ્વાદમાં મીઠો બને છે. લોટ સતત મસળતા લગભગ 2 થી 2.5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે લોટનો ગોળ લુઓ પણ બનાવી લેવાનો છે. લોટનો ગોળ લુઓ બની જાય ને એટલે આજે આપણે રોટલો થાબડીને બનાવશું. તેના માટે વણવાની પાટલી લઈ લઈશું. હવે આ પાટલી ઉપર થોડો બાજરીનો કોરો લોટ પણ સ્પ્રેડ કરી દેવાનો છે. પછી રોટલાનો લુઓ છે ને તે પાટલી પર રાખી આ રીતે રોટલો બનાવશું. આજે આપણે પાટલી પર થાબડી અને રોટલો બનાવીએ છીએ. મારા વિડીયોમાં હંમેશા તમે જોયું હશે કે મેં રોટલો છે ને તે ટીપીને જ બનાવ્યો હોય છે, પણ અમારા ઘણા વ્યુઅર્સની ડિમાન્ડ પર મેં આજે રોટલો થાબડીને બનાવ્યો.
પણ સાચું કહું ને તો રોટલો થાબડીને હું પણ આજ પહેલી વખત બનાવું છું, એટલે જોઈએ કે મને પણ થાબડીને રોટલો બનાવતા ફાવે છે કે કેમ. ધીમે ધીમે રોટલાને આંગળી વડે પ્રેસ કરતા જઈ રોટલો મોટો કર્યો છે. હવે ઉપરથી થોડો એવો બાજરાનો લોટ પણ સ્પ્રેડ કરશું અને ફરી હાથ વડે પ્રેસ કરતા જઈ અને સાઈઝમાં મોટો કરતા જઈશું. રોટલો થોડો નીચેથી ચોટતો હોય ને તેવું લાગતા મેં રોટલાને હાથમાં લઈ લીધો છે અને નીચે પણ થોડો કોરો લોટ સ્પ્રેડ કર્યો છે. હવે રોટલો ફરી આંગળી વડે પ્રેસ કરતા જઈ અને મોટો કરશું. ધીમે ધીમે અહીં રોટલો બધી સાઈડથી એક સરખી થિકનેસ વાળો થઈ અને મોટો પણ થઈ ગયો છે. રોટલો તૈયાર છે તો બીજી સાઈડ ગેસની હાઈ ફ્લેમ પર મેં માટીની તાવડી છે ને તે ગરમ કરવા રાખી દીધી હતી. તો હવે ગેસની ફ્લેમ હાઈ રાખતા જ રોટલાને શેકાવા માટે આ તાવડીમાં ઉમેરી દેવાની છે. રોટલો એક સાઈડ શેકાવાને લગભગ 1 મિનિટ જેવો સમય થવા આવ્યો છે. તો હવે તવેથાની મદદથી રોટલાની સાઈડ ચેન્જ કરી લેવાની છે અને બીજી સાઈડ પણ એકદમ સરસ રીતે રોટલો શેકાવા દઈશું. આજે આપણે લીલી મેથી, લીલા લસણ અને મસાલાવાળો આ રોટલો બનાવ્યો છે, માટે આ રોટલો નોર્મલ રોટલાની જેમ ફૂલશે નહીં, પણ 2 પડવાળો તો જરૂર બનશે. પણ આ રોટલો બન્યા પછી ચાખશો ને તો તમને જે સાદો રોટલો છે ને તે ખાવાનું ભૂલી જશો, તેટલો સ્વાદિષ્ટ બને છે. હવે રોટલો બીજી સાઈડ શેકાઈને પણ 2.5 થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો રોટલાને આપણે ફરી સાઈડ ચેન્જ કરી લઈશું. બીજી સાઈડ સહેજ એવો રોટલો શેકાઈને એટલે ઉપરથી થોડો પ્રેસ કરશું, જેથી 2 પડ છે ને તે છૂટા પડી જાય. રોટલો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગયો છે. તો તૈયાર થઈ ગયેલા રોટલાને આપણે ગેસ પરથી નીચે ઉતારી અને એક ડીશમાં લઈ લઈશું. રોટલાને ડીશમાં લીધા પછી તેમાં ઘી પણ વ્યવસ્થિત લગાવી લેવાનું છે, જેથી ઘી ચોપડેલો મસાલેદાર રોટલો ગરમ તો ખાવાની મજા આવે પણ ઠંડો પણ એટલો જ સ્વાદિષ્ટ લાગે છે. બધું બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે ડીશમાં પીરસેલું સ્ટ્રોંગ ફ્લેવરવાળું લીલા લસણનું કાચું પીરસશું, સાથે જુવાર, બાજરી, લીલી મેથી અને લીલા લસણવાળો મસાલેદાર રોટલો પણ પીરસી લઈશું. તેની સાથે દહીં અને લીલી હળદર પીરસી અને એટલે બપોરે કે સાંજે પીરસી શકાય તેવી પરફેક્ટ ડીશ બને. તો સુરતની આ ટ્રેડિશનલ રેસીપી આ શિયાળામાં જરૂરથી બનાવજો અને ખાસ કરીને મસાલાવાળો રોટલો તો બનાવજો. તેની સાથે લીલા લસણનું કાચું એટલું સરસ લાગે છે ને કે ના પૂછો વાત. રેસીપી બનાવી અને ચાખી અને પછી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. સાથે રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર પણ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. ફરી મળશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.